નમસ્કાર મિત્રો, હું h.k.patel. તમે જોઈ રહ્યા છો TecMath ગુજરાતી ચેનલ. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 10ના વિષય ગણિત પ્રકરણ 2 બહુપદીઓ વિશે આપણે ચર્ચા કરીશું. દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા અને બે શૂન્યોનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા આપેલ હોય તો માગેલ દ્વિઘાત બહુપદી px = x² માઇનસ આલ્ફા પ્લસ બીટા ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. મિત્રો, ઘણી વખત પરીક્ષામાં દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને બે શૂન્યોનો ગુણાકાર આપેલો હોય તેના ઉપરથી આપણે દ્વિઘાત બહુપદી નક્કી કરવાનો એક્ઝામ્પલ 1 માર્ક્સના વિકલ્પમાં અથવા તો 2 માર્ક્સનો એક્ઝામ્પલ પૂછાઈ શકે છે. એટલે પરીક્ષાની દ્રષ્ટિએ આ ટોપિક ખૂબ જ અગત્યનો છે. તો આપણે યાદ રાખવાનું કે દ્વિઘાત બહુપદી px = x² માઇનસ આલ્ફા પ્લસ બીટા ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. આ સૂત્ર આપણે યાદ રાખવાનું છે. મિત્રો, આપણે ઉદાહરણ નંબર 4 જોઈએ તો દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા =-3 અને બે શૂન્યોનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 2 આપેલ હોય તો માગેલ દ્વિઘાત બહુપદી ખાલી જગ્યા થાય. તો મિત્રો, આપણે દ્વિઘાત બહુપદી કેવી રીતે નક્કી કરીશું? તો અહીંયા આગળ આપણને સૌપ્રથમ દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા =-3 આપેલા છે અને બે શૂન્યોનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 2 આપેલ છે. તો દ્વિઘાત બહુપદીનું સમીકરણ આપણી પાસે આવું છે કે px = x² માઇનસ આલ્ફા પ્લસ બીટા ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. આની મદદથી આપણે દ્વિઘાત બહુપદી નક્કી કરી શકાય. એટલે કે આલ્ફા પ્લસ બીટા બરાબર -3 અને આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 2 આ સમીકરણની અંદર આપણે મૂકી દઈએ તો આપણને બહુપદી કેવી મળશે કે px = x² માઇનસ આલ્ફા પ્લસ બીટાની જગ્યાએ -3 ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ આવી ગયા 2. સાદુરૂપ આપતા px = x² ઓછા ગુણ્યા ઓછા બરાબર વત્તા 3x વત્તા 2. તો આ જે px = x² વત્તા 3x વત્તા 2 એ માગેલ દ્વિઘાત બહુપદી છે. મિત્રો, આ રીતે આપણે દ્વિઘાત બહુપદી નક્કી કરી શકાય. હવે સ્વાધ્યાય 2.2 નો એક્ઝામ્પલ નંબર 2 નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા આપેલ છે તો તે ઉપરથી દ્વિઘાત બહુપદી મેળવો. મિત્રો, પહેલો વિકલ્પ છે 1/4 અને -1. અહીં આગળ અનુક્રમે શૂન્યોનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર કહેવામાં આવેલો છે. આનો અર્થ એ થાય કે પ્રથમ કિંમત અહીં આગળ શૂન્યનો સરવાળો છે એની કિંમત 1/4 અને શૂન્યના ગુણાકારની કિંમત -1 થાય. તો આપણે કહી શકાય કે શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા =1/4 અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા =-1 થાય. દ્વિઘાત બહુપદીનું સમીકરણ મેળવવા માટેનું સૂત્ર આપણી પાસે છે px = x² માઇનસ આલ્ફા પ્લસ બીટા ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. આ બંને કિંમત અહીં આગળ આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટાની જગ્યાએ મૂકતા px = x² માઇનસ આલ્ફા પ્લસ બીટા બરાબર 1/4 ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટાની કિંમત થાય -1. હવે મિત્રો, અહીં આગળ x² ના છેદમાં 1 કંઈ નથી, -1 ના છેદમાં કંઈ નથી, 1 ના છેદમાં 4 છે. એટલે છેદ સરખા કરવા માટે આપણે લસા લેવો પડે. એટલે 4 લસા લઈ અને સાદુરૂપ આપીએ તો px = 4x² માઇનસ એક્સ વત્તા -1 ઇન્ટુ 4. તો બહુપદી px = 4x² ઓછા એક્સ ઓછા ગુણ્યા વત્તા બરાબર ઓછા 4. આ પ્રકારે આપણને દ્વિઘાત બહુપદી મળે. મિત્રો, સ્વાધ્યાય 2.2 ના એક્ઝામ્પલ નંબર 2 ના દાખલા આ રીતે આપણે ગણી શકાય. તો સ્વપ્રયત્ને આપેલા બીજા દાખલા ગણવા માટે પ્રયત્ન કરજો અને જો કંઈ બી તકલીફ જણાય તો કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, જેથી કરીને આપણે ગણતરી કરી અને એક્ઝામ્પલ મૂકીશું. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ. ત્યાં સુધી ધન્યવાદ.